गुड मॉर्निंग स्टूडेंट, धोरण पांच विषय छे अंग्रेजी। आजे आपणे पुनरावर्तन करीशुं, जेटला पण आपणे पाठ चलाया छे अने पोएम चलाई छे तेनुं पुनरावर्तन करशुं। तेनी पुनरावर्तनने आपणे प्रश्नोना उत्तर, खाली जग्या, खरा खोटा, एसे, पछी शब्दो छे ते बधानो अभ्यास करीशुं। एमां आपणे पहेलुं छे एसे, तेनो अभ्यास करीशुं। તેમાં આપણે એસેમાં માય ફેમિલી, મારું કુટુંબ, તેનો આજે અભ્યાસ કરવાનો છે। તો માય ફેમિલીમાં શું આવશે, તો શું લખશો તમે? તો માય ફેમિલી ઇઝ અ સ્વીટ ફેમિલી, માય ફેમિલી ઇઝ અ સ્વીટ ફેમિલી। મારી ફેમિલી છે, મારું કુટુંબ છે, એ ખૂબ જ સરસ છે। ધે આર ફોર મેમ્બર્સ ઇન માય ફેમિલી, તેમાં ચાર મેમ્બર્સ એટલે કે ચાર લોકો અમે છીએ મારી ફેમિલીમાં। ધે આર માય ફાધર, મધર, સિસ્ટર એન્ડ માય સેલ્ફ। મારા કુટુંબની અંદર કેટલા જણા રહીએ છીએ અમે? ચાર જણા રહીએ છીએ। તેમાં કોણ કોણ છે? ધે આર માય ફાધર એટલે કે તેમાં પપ્પા છે, મમ્મી છે, બેન છે અને હું પોતે છું। હવે માય ફાધર ઇઝ ડોક્ટર એન્ડ માય મધર ઇઝ અ ટીચર। શું કહે છે? તો માય ફાધર એટલે મારા પપ્પા છે, ડોક્ટર છે, એન્ડ માય મધર ઇઝ અ ટીચર, મારા મમ્મી છે એ શું છે? ટીચર છે એટલે કે શિક્ષક, ટીચર એટલે શિક્ષક અને ડોક્ટર એટલે આપણે આવશે જે નિષ્ણાત હોય છે। માય ફેમિલી હેલ્પર્સ ઇન ડેવલપિંગ ગુડ હેબિટ્સ, બરાબર? મારી ફેમિલી એટલે મારું કુટુંબ હેલ્પર્સ એટલે કે મદદ કરવામાં મને મદદ કરે છે અને મારો ડેવલપિંગ ગુડ હેબિટ્સ એટલે કે ડેવલપ કરે છે એટલે કે મારો વિકાસ પણ સારી રીતે કરે છે, મને સારી રીતે રાખે છે મારી ફેમિલી। હેબિટ્સ એટલે આદત છે અને મને પણ એવી આદત છે હેલ્પ કરવાની એટલે મદદ કરવાની, મને પણ આદત છે। આઈ લવ માય ફેમિલી વેરી મચ એટલે કે હું મારી ફેમિલીને, મારા કુટુંબને ખૂબ જ ખૂબ જ ખૂબ જ વધારે સરસ રીતે પ્રેમ કરું છું। આપણે પુનરાવર્તનની અંદર આગળ આપણે એસે ચલાવીશું। તમારે આ એસે છે માય ફેમિલી, તેમાં માય ફેમિલી ઇઝ અ સ્વીટ ફેમિલી, ધેર આર ફોર મેમ્બર્સ ઇન માય ફેમિલી, ધે આર માય ફાધર, મધર, સિસ્ટર એન્ડ માય સેલ્ફ, માય ફાધર ઇઝ ડોક્ટર એન્ડ માય મધર ઇઝ ટીચર, માય ફેમિલી હેલ્પર્સ મી ઇન ડેવલપિંગ ગુડ હેબિટ્સ, આઈ લવ માય ફેમિલી વેરી મચ। આપણે આ માય ફેમિલીનો એસે છે તમારે નોટમાં લખીને મોઢે કરવાનો રહેશે અને આપણે આગળ પુનરાવર્તન કરાવશું તે તમારે નોટમાં લખવાનું છે બધું અને મોઢે કરવાનું છે। આગળ પરીક્ષા આવી રહી છે એટલે તમે મોઢે કરતા રહેજો। આગળ આપણે ખાલી જગ્યા, ખરા ખોટા, પ્રશ્નના ઉત્તર, પછી શબ્દાર્થ અને બધું આપણે લખાવીશું તે તમારે નોટમાં લખતા રહેજો, તે તમારે બધું પરીક્ષામાં પૂછાશે તેથી તમે તૈયારી સારી કરજો। અને આ એસે છે તમે કડકડાટ મોઢે કરી દેજો અને કાલે આપણે બીજા પણ એસે લખાવીશું આવી રીતે, તે તમે નોટમાં લખજો અને મોઢે કરજો। આ ખૂબ જ સરસ છે મારી ફેમિલી, તે તમે તમારા ઘરમાં બધાને સંભળાવજો અને મોઢે કરજો। થેન્ક યુ સ્ટુડન્ટ।